वेलकम डियर स्टूडेंट्स इन श्री चेम पटेल कन्या विद्यालय द्रोल लेट्स वी लर्न यूनिट 4 रीड 1 माइंड बॉडी मेडिसिन फ्रॉम स्टैंडर्ड 11 नाउ पे अटेंशन इन दिस यूनिट इफ वी लुक एट डिफरेंट पीपल इन द वर्ल्ड अराउंड अस वी ऑब्जर्व दैट ऑल ऑफ अस आर नॉट ऑल अलाइक अपनी आसपासनी दुनिया में जुदा जुदा लोको आपने जो जोईशू तो आपने खबर पड़से के आपने बधा एक सरखा नथी ईच वन ऑफ अस इज डिफरंट इन मेनी वेज बोथ फिजिकली एंड मेंटली आपणामांना दरेक शारीरिक तेमज मानसिक घणी बधी रीते जुदा छीए वी ओट टू अंडरस्टेन्ड अवर ओन नेचर इन द नेचर ऑफ अधर्स फॉर अवर ओन हेपीनेस एंड वेलबींग इन लाइफ अपने जीवन में अपनी खुशी अने तंदुरस्ती माटे अपने आपणो अने अन्यनो स्वभाव समझवो ज पड़े द शेप्स एंड साइज टेम्परामेंट एंड कैरेक्टर ऑफ पीपल हेव लॉट ऑफ वेरिएशन्स धेट मस्ट अफेक्ट अवर हेल्थ एंड हेपीनेस लोकोना आकार अने कद તેમના મિજાજ અને ચારિત્રમાં પુષ્કળ વિવિધતા હોય છે અને આ બધી બાબત આપણા સ્વાસ્થ્ય અને આનંદને અસર પહોંચાડે છે એકોર્ડિંગ ટુ આયુર્વેદ ફિઝિકલ ડિસીઝીસ અકર મેઇનલી ઓવિંગ ટુ એક્સટર્નલ ફેક્ટર્સ લાઇક રોંગ ડાયટ ઓર એક્સપોઝર ટુ પેથોજન્સ આયુર્વેદ મુજબ રોગો ઉત્પાદક જીવાણુઓ સામે અરક્ષિત રહેવાથી કે નુકસાનકારક આહાર જેવા મુખ્ય બાહ્ય પરિબળોને લીધે શારીરિક રોગ થતા હોય છે મેન્ટલ ડિસીઝીસ રાઇઝ મેઇનલી ફ્રોમ ઇન્ટરનલ ફેક્ટર્સ લાઇક રોંગ યુઝ ઓફ સેન્સીસ એન્ડ ધ ઇન્ક્રીઝ ઓફ નેગેટિવ ઇમોશન્સ નકારાત્મક લાગણીઓ અને વ્યવહાર જ્ઞાનના અનુચિત ઉપયોગ જેવા આંતરિક પરિબળોને લીધે માનસિક રોગ ઊભા થાય છે વી ઓટ ટુ ડેવલપ ધ હેબિટ ઓફ પોઝિટિવ થિંકિંગ આપણે હકારાત્મક વિચારવાની ટેવ વિકસાવવી જોઈએ ઇટ હેઝ એ ગુડ પોઝિટિવ ઇફેક્ટ ઓન અવર ઇમોશન્સ તેની આપણી લાગણીઓ પર હકારાત્મક અસર થાય છે હાવેવર બોથ ફિઝિકલ એન્ડ સાયકોલોજીકલ ડિસીઝીસ આર યુઝ્યુઅલી મિક્સ્ડ એન્ડ વન સેલ્ડમ અકર્સ વિધાઉટ ધ અધર્સ જો કે માનસિક તેમજ શારીરિક બીમારીઓ સામાન્યપણે એકબીજાની સાથે સંકળાયેલી જ છે અને એક અન્યના અભાવે ભાગ્યે જ થતી હોય છે Some diseases like acute infections have almost entirely physical causes and can be treated purely on a physical level. ગંભીર ઇન્ફેક્શન્સ મતલબ કે ચેપ જેવી બીમારીઓના કારણો મોટે ભાગે શારીરિક હોય છે અને શારીરિક કક્ષાએ જ ઉપચાર કરી શકાય છે હાવેવર મોસ્ટ ડિસીઝીસ હેવ સાયકોલોજીકલ કોઝ And all lasting diseases have psychological effects. જો કે મોટા ભાગની બીમારીઓના કારણ માનસિક હોય છે અને લાંબા સમય સુધી ચાલનારી બીમારીઓમાં માનસિક અસરો હોય છે. A physical disease disturbs the emotion and weakens the senses, which may result into physical troubles. શારીરિક રોગ લાગણીઓને અશાંત કરે છે અને બુદ્ધિ ગ્રાહ્યતાને નબળી પાડે છે જેને પરિણામે શારીરિક તકલીફો ઊભી થાય છે ધે લીડ ટુ ડાયટરી પ્રોબ્લેમ્સ સ્ટ્રેન ધ હાર્ટ એન્ડ નર્વ્સ એન્ડ વીકન્સ ધ ફિઝિકલ બોડી તેનાથી પાચનને લગતી સમસ્યાઓ ઊભી થાય છે હૃદય અને ચેતાતંત્ર પર તણાવ આવે છે અને
શરીર નબળું પડતું જાય છે. ઇન ધ મોડર્ન ડેવલપ્ડ વર્લ્ડ પ્રોબ્લેમ્સ આર મેઇનલી સાયકોલોજિકલ. આધુનિક વિકસિત દુનિયામાં આપણી સમસ્યાઓ મુખ્યત્વે માનસિક છે. વી હેવ સફિશિયન્ટ ફૂડ ક્લોથિંગ એન્ડ શેલ્ટર વિચ પ્રિવેન્ટ અસ ફ્રોમ ગેટિંગ મોસ્ટ ફિઝિકલ ડિસીઝીસ. આપણી પાસે પૂરતા ખોરાક, કપડાં અને મકાન છે કે જે આપણને મોટા ભાગના શારીરિક રોગ થતા અટકાવે છે. તો મોસ્ટ ઓફ અસ હેવ નો મેજર ફિઝિકલ પ્રોબ્લેમ્સ, વી સ્ટીલ સફર ફ્રોમ સાયકોલોજિકલ અનરેસ્ટ. ભલે ને આપણને મોટી શારીરિક સમસ્યાઓ ન હોય, છતાંય આપણે માનસિક અસ્વસ્થતાથી પીડાઈએ છીએ. ધીસ અનરેસ્ટ મે મેનિફેસ્ટ એઝ ફિલિંગ ઓફ લોનલીનેસ, નોટ બીંગ લવ્ડ ઓર એપ્રિસિએટેડ, એન્ગર, સ્ટ્રેસ ઓર એન્ઝાયટી. આ અસ્વસ્થતા, એકલતા, પ્રેમ કે કદરથી વંચિતતા, ગુસ્સો, તણાવ કે વ્યગ્રતા જેવી લાગણીઓ તરીકે પ્રદર્શિત થઈ શકે. ઇટ કેન લીડ ટુ ધ વીકનિંગ ઓફ અવર ફિઝિકલ એનર્જી એન્ડ પ્રિવેન્ટ અસ ફ્રોમ ડુઈંગ વોટ વી રિયલી વોન્ટ ટુ ડૂ. આ બાબત આપણને શારીરિક શક્તિ નબળી પાવા તરફ લઈ જાય છે અને આપણે ખરેખર જે કરવા માંગતા હોઈએ તે કરતા અટકાવે છે. અવર વેરી વે ઓફ લાઈફ બ્રીડ્સ અનહેપીનેસ. આપણી જીવનની શૈલી જ ખૂબ દુઃખ ઉછેરે છે. વી હેવ હેક્ટિક એન્ડ અનસ્ટેબલ રૂટીન ઇન વિચ ધેર ઇઝ લિટલ પીસ ઓર કન્ટેન્ટમેન્ટ. આપણી દિનચર્યા અવિશ્રાંત તેમજ અવ્યવસ્થિત છે, જેમાં શાંતિ કે સંતોષ નહિવત છે. વી હેવ ડિસ્ટર્બ ધ ઓર્ગેનિક રૂટ્સ ઓફ લાઈફ લાઇક ગુડ ફૂડ, વોટર એન્ડ એર એન્ડ અ હેપી ફેમિલી લાઈફ. સુખી કુટુંબ જીવન, હવા, પાણી અને સારો ખોરાક જેવી મૂળભૂત બાબતોને આપણે ખલેલ પહોંચાડી છે. વી લીવ ઇન એન આર્ટિફિશિયલ વર્લ્ડ ડોમિનેટેડ બાય એન અર્બન લેન્ડસ્કેપ એન્ડ માસ મીડિયા. આપણે શહેરીકરણ અને જાહેર પ્રચાર માધ્યમોથી પ્રભાવિત અપ્રાકૃતિક દુનિયામાં રહીએ છીએ. ધેર ઇઝ લિટલ ટુ નરીશ ધ સાઉલ. આપણા આત્માના પોષણ માટે આપણી પાસે ભાગ્યે જ કશુંક છે. વી ઓલવેઝ ડિઝાયર ન્યૂ થિંગ એન્ડ આર સેલ્ડમ કન્ટેન્ટ વિથ વોટ વી હેવ. આપણે હંમેશા નવી ચીજ વસ્તુઓ ઈચ્છીએ છીએ અને આપણી પાસે જે કાંઈ છે તેમાં ભાગ્યે જ સંતોષ માનીએ છીએ. વી ઓલવેઝ ક્રેવ ટુ હેવ મોર. આપણે હંમેશા વધુ ને વધુ મેળવવાની ઈચ્છા કરીએ છીએ. વી આર નેવર સ્ટીલ ઓર એટ રેસ્ટ. આપણને ક્યારેય સંતોષ થતો નથી. અવર મેડિસિન ઇઝ મોર અ ક્વિક ફિક્સ ટુ કીપ અસ ગોઈંગ ઇન અવર રોંગ લાઇફસ્ટાઈલ એન્ડ રેરલી એડ્રેસીસ ધ બિહેવિયર રૂટ ઓફ અવર પ્રોબ્લેમ્સ. આપણી અનુચિત જીવનશૈલીને આગળ ધપાવવા તુરંત સાજા થઈ જવાય એવી ઈચ્છાઓ દબાવીએ અપનાવીએ છીએ અને ભાગ્યે જ સમસ્યાના મૂળ સુધી જવાની પરવા કરીએ છીએ. વી ટેક અ ક્વિક પિલ હોપિંગ ધેટ અવર પ્રોબ્લેમ્સ વિલ ગો અવે, બટ વી ડુ નોટ રેકગ્નાઇઝ ધેટ ઇટ મે ઓનલી બી અ સિમ્પટમ ઓફ ઇમ્બેલેન્સ્ડ લાઈફ. આપણે ઝડપથી ગોળી લઈ લીધી અને આશા રાખીએ છીએ કે સમસ્યા હલ થઈ જશે, પણ
એ બાબત આપણા જીવનને અનિયંત્રિત કરી દેશે એની નિશાની છે તેવું સમજતા નથી. ઇટ ઇઝ એ વોર્નિંગ લાઇટ ધેટ વી મસ્ટ નોટિસ, જે એક ચેતવણીની નિશાની છે જે આપણે ધ્યાનમાં લેવું જોઈએ. આયુર્વેદ ઓન ધ અધર હેન્ડ ટીચિસ હાર્મની વિથ નેચર, સિમ્પ્લિસિટી એન્ડ કન્ટેન્ટમેન્ટ એઝ કીઝ ટુ વેલબીંગ. બીજી તરફ આયુર્વેદ આપણને કુદરત સાથે સંવાદિતતા કેળવતા તંદુરસ્તીની ચાવીરૂપ સાદગી અને સંતોષ રાખવાનું શીખવે છે. ઇટ શોઝ અસ હાઉ ટુ લીવ ઇન અ સ્ટેટ ઓફ બેલેન્સ ઇન વિચ ફુલફિલમેન્ટ ઇઝ અ મેટર ઓફ બીંગ નોટ ઓફ હેવિંગ. તેમાં સંતોષ એ ભોગવવાની નહીં પરંતુ હોવા પડવાની બાબત છે. તેથી નિયંત્રિત અવસ્થામાં જીવન કેવી રીતે જીવાય તે દર્શાવે છે. ઇટ કનેક્ટ્સ અસ વિથ ધ સોર્સ ઓફ ક્રિએટિવિટી એન્ડ હેપીનેસ વિધ ઇન અવર સેલ્સ સો ધેટ વી કેન પરમેનન્ટલી ઓવરકમ અવર સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સ. તે આપણને આપણી માનસિક સમસ્યાઓને કાયમી ધોરણે હલ કરવામાં રહેલા સર્જનાત્મકતા અને આનંદના સ્ત્રોત સાથે જોડી આપે છે. આયુર્વેદ પ્રોવાઇડ્સ અ રિયલ સોલ્યુશન ટુ અવર હેલ્થ પ્રોબ્લેમ્સ વિચ રિક્વાયર્સ ટુ ચેન્જ હાઉ વી લીવ થિંક એન્ડ ઓબ્ઝર્વ. આપણે કેવી રીતે જીવવું, વિચારવું અને નિરીક્ષણ કરવું તેમાં બદલાવ લાવી શકીએ તે માટે આયુર્વેદ આપણને આપણી સ્વાસ્થ્યની સમસ્યાનું વાસ્તવિક નિરાકરણ પૂરું પાડે છે. લેવલ્સ ઓફ આયુર્વેદિક હિલિંગ. આયુર્વેદથી રોગમુક્તિના તબક્કા. આયુર્વેદ રેકગ્નાઇઝિસ ફોર પ્રાઇમરી લેવલ્સ ઓફ હિલિંગ. આયુર્વેદ રોગમુક્તિના ચાર પ્રાથમિક તબક્કા સમજાવે છે. ફર્સ્ટ, ડિસીઝ ટ્રીટમેન્ટ, મતલબ કે રોગની સારવાર. સેકન્ડ, ડિસીઝ પ્રિવેન્શન, મતલબ રોગને અટકાવવો. થર્ડ, લાઈફ એન્હાન્સમેન્ટ, મીન્સ જીવન વૃદ્ધિ અથવા તો આયુષ્યને લંબાવવું. ફોર્થ, અવેરનેસ ડેવલપમેન્ટ, મતલબ કે જાગૃતતાનો વિકાસ. ફોર મોસ્ટ ઓફ અસ મેડિકલ ટ્રીટમેન્ટ બિગિન્સ વેન વી ફોલ ઇલ. મોટાભાગે આપણે સૌ જ્યારે માંદા પડીએ છીએ ત્યારે જ વૈદ્યકીય સારવાર શરૂ થતી હોય છે. ઇટ ઇઝ અ ફોર્મ ઓફ ડિસીઝ ટ્રીટમેન્ટ, અ રિસ્પોન્સ ટુ કન્ડિશન ધેટ હેઝ ઓલરેડી બ્રોકન. જે ખરાબ થઈ ચૂક્યું છે તેને સુધારવાનો તેનો આશય હોય છે. હાઉએવર, ઇફ મેડિસિન બિગિન્સ વિથ ધ ટ્રીટમેન્ટ ઓફ ડિસીઝ, ઇટ ઇઝ અ ફેલ્યોર બિકોઝ ધ ડિસીઝ ઇઝ ઓલરેડી હાર્મિંગ અસ. અલબત્ત જો રોગની સારવાર તરીકે દવા શરૂ કરવામાં આવે તો તે નિષ્ફળતા છે, કારણ કે રોગ આપણને નુકસાન પહોંચાડી રહ્યો છે. એટ ધીસ લેટ સ્ટેજ વી આર લેફ્ટ વિથ નો ઓપ્શન બટ યુઝિંગ ડ્રગ્સ એન્ડ સર્જરી વિચ મે હેવ મેની સાઇડ ઇફેક્ટ્સ ઇન ધ લોંગ રન. આ અંતિમ તબક્કે આપણી પાસે દવાઓ અને શસ્ત્રક્રિયા સિવાય કોઈ વિકલ્પ બચતો નથી અને લાંબે ગાળે તેની ઘણી આડઅસરો હોય છે. હાયર લેવલ ઓફ હિલિંગ એમ્સ એટ પ્રિવેન્ટિંગ ડિસીઝ બિફોર ધે મેનિફેસ્ટ. ઉચ્ચ કક્ષાની રોગમુક્તિ રોગ દેખા દે એ પહેલાં જ તેને રોકવાનો ધ્યેય ધરાવે છે. ટુ રીચ ધીસ સ્ટેજ વી ઓટ ટુ કન્સિડર ઇફેક્ટ ઓફ અવર લાઇફસ્ટાઇલ, એન્વાયરમેન્ટ, વર્ક એન્ડ સાયકોલોજીકલ કન્ડિશન. આ તબક્કે પહોંચવા આપણે આપણી જીવનશૈલી, પર્યાવરણ, કાર્યશૈલી અને માનસિક સ્થિતિ ધ્યાનમાં લેવી જોઈએ. વી મસ્ટ એલિમિનેટ ધ રોંગ ફેક્ટર્સ ઇન અવર ડેઈલી લાઈવ્સ ધેટ મેક અસ હેલ્પલેસ
टू डिसीज। रोग सामे अपने लाचार कर मूके तेवा आपणा दैनिक जीवनना परिबळोने आपणे जाकारो आपवो जोईए। टू सम एक्सटेंट वी आर ऑलवेज सिक बिकॉज अवर लाइफस्टाइल इटसेल्फ इज अनस्टेबल। કેટલેક અંશે આપણું જીવન પોતે જ અસ્થાયી હોવાને લીધે આપણે અસ્વસ્થ રહેતા હોઈએ છીએ। ધેર આર ઓલવેઝ સમ ડિસીઝીસ એટેકિંગ અસ, પર્ટિક્યુલરલી ઇન ચેન્જીસ ઓફ સિઝન્સ ઓર ઇન એજિંગ પ્રોસેસ। વિશેષતઃ ઉંમર વધવાની પ્રક્રિયા સાથે અને ઋતુઓમાં ફેરફાર આવવાને કારણે કેટલાક રોગ સતત આપણા ઉપર હુમલો કરતા રહેતા હોય છે। હેલ્થ ઇઝ અ મેટર ઓફ કન્ટિન્યુઅલ એડજસ્ટમેન્ટ, લાઈક નેવિગેટિંગ અ શિપ અપોન ધ સી। સમુદ્ર ઉપરના જહાજને હંકારવાની જેમ સ્વાસ્થ્ય એ એક સતત અનુકૂળતાઓ સાથે રહેવાની બાબત છે। અવર હેલ્થ ઇઝ એન ઓન ગોઈંગ કન્સર્ન। આપણું સ્વાસ્થ્ય છે અવિરત કાળજી લેતા રહેવાની એક બાબત। ધ થર્ડ લેવલ ઓફ ટ્રીટમેન્ટ ઇઝ લાઈફ એન્હાન્સમેન્ટ થેરપી, વિચ એમ્સ એટ ઇમ્પ્રુવિંગ અવર વાઇટાલિટી એન્ડ એનેબલિંગ અસ ટુ લીવ લોંગર। ત્રીજી કક્ષાની સારવાર એ જીવન વૃદ્ધિની ઉપચાર પદ્ધતિ છે, જેનો ઉદ્દેશ આપણી જીવનશક્તિ ટકાવી રાખવી અને આપણને લાંબુ જીવવા માટે મદદરૂપ થવું। ઇટ ડઝ નોટ મિયરલી પ્રિવેન્ટ ડિસીઝ બટ શોઝ અસ હાઉ ટુ ઇન્ક્રીઝ અવર પોઝિટિવ એનર્જી। તે માત્ર રોગ થતો જ અટકાવતું નથી, પરંતુ આપણી હકારાત્મક ઉર્જા કેવી રીતે વધારી શકાય તે દર્શાવે છે। હાવેવર આયુર્વેદ એમ્સ એટ ક્રિએટિંગ હેલ્થ, અવોઇડિંગ ડિસીઝ એન્ડ હેલ્પિંગ અસ લીવ લોંગર। આયુર્વેદનું લક્ષ્ય એ આરોગ્યને જાળવવાનું, રોગ નિવારવાનું અને આપણને દીર્ઘ જીવન જીવતા કરવાનું। ધ ફોર્થ લેવલ ઓફ આયુર્વેદ હિલિંગ ઇઝ અવેરનેસ ડેવલપમેન્ટ। આયુર્વેદની ચોથી કક્ષા છે જાગૃતતા વિકસાવવી। ધીસ રિક્વાયર્સ અ સ્પિરિચ્યુઅલ એપ્રોચ ટુ લાઈફ। આ માટે જીવન પરત્વે આધ્યાત્મિક અભિગમ જરૂરી છે। ટુ બી હેલ્ધી ઇઝ ઇમ્પોર્ટન્ટ બટ હેલ્થ ઇઝ નોટ એન એન્ડ ઇન ઇટ સેલ્ફ। તંદુરસ્ત રહેવું તે અગત્યનું છે, પણ તંદુરસ્તી એ પોતાનામાં અંત નથી। ઇટ ઇઝ નોટ ઇનફ મિયરલી ટુ પ્રોલોંગ અવર લાઈવ્સ એન્ડ હેવ બેટર એનર્જી ટુ ડુ ધ થિંગ્સ વી વોન્ટ। માત્ર આપણા જીવનને લંબાવતા રહેવું અને આપણને જે જોઈએ છે તે વસ્તુઓ માટે બહેતર શક્તિ મેળવતા રહેવો એટલું જ પૂરતું નથી। વી ઓટ ટુ કન્સિડર વોટ વી આર યુઝિંગ અવર એનર્જી ફોર એન્ડ વાય। આપણે આપણી શક્તિને શાના માટે વાપરીએ છીએ અને શું કામ તે બાબત આપણે ધ્યાનમાં લેવી જોઈએ। ધ ક્વોલિટી ઓફ અવર અવેરનેસ ઇઝ ધ રિયલ ફ્રૂટ ઓફ ઓલ ધેટ વી ડૂ। આપણી જાગૃતિની ગુણવત્તા જ આપણે જે કંઈ કરીએ છીએ તે સાચું ફળ છે। ઇટ ઇઝ અવર અલ્ટિમેટ એક્સપ્રેશન, ધ એસેન્સ ઓફ હુ વી રિયલી આર, તે જ આપણી અંતિમ અભિવ્યક્તિ છે, આપણે ખરેખર જે છીએ તેનો સાર છે। અવર અવેરનેસ ઇઝ ધ ઓનલી થિંગ વી કેન ટેક વિથ અસ અન્ટિલ વી ડાય। આપણે મરીએ નહીં ત્યાં સુધી આપણે એક જ બાબત આપણી પાસે રાખી શકીએ છીએ, તે છે આપણી જાગૃતિ। ઇટ કન્ટિન્યુઅસ ટુ ગ્રો ઇવન વેન ધ બોડી એન્ડ માઇન્ડ ડિક્લાઇન। આપણું શરીર અને મન પણ જ્યારે સાથ છોડી દે છે
ત્યારે પણ તે જાગૃતતા વધે જવાનું ચાલુ રાખે છે. થસ ઇટ ઇઝ અવર ગ્રેટેસ્ટ એઇડ ઇન ધ એજિંગ પ્રોસેસ. આમ તે ઉંમર વધવાની પ્રક્રિયામાં આપણો મોટામાં મોટો સહારો છે. This is the ultimate goal of Ayurveda, which aims at releasing us from all sorrows and suffering. આપણને તમામ માનસિક દુઃખ અને પીડામાંથી મુક્તિ અપાવી એ જ આયુર્વેદનો અંતિમ ઉદ્દેશ છે. True awareness is the ultimate cure for all psychological disorders. તમામ માનસિક રોગોનો અંતિમ ઇલાજ સાચી જાગૃતિ છે. બટ ટુ અન્ડરસ્ટેન્ડ ઇટ વી મસ્ટ ફર્સ્ટ લુક ઇન ટુ ધ માઇન્ડ એન્ડ ઇટ્સ ફંક્શન્સ. પણ આ સમજવા માટે આપણે પહેલાં તો માનવ મન અને તેની કાર્યશૈલીને તપાસવી પડે. વી હેડ બેટર સ્ટાર્ટ ફ્રોમ વેર વી આર. આપણે જ્યાં છીએ ત્યાંથી તેની શરૂઆત કરવી વધારે સારું છે. ઇન ધીસ ડિરેક્શન અવર જર્ની પ્રોસીડ્સ. આપણી યાત્રામાં આ દિશામાં આગળ વધી શકે છે. થેન્ક યુ.